હા સાહેબ, શું નામ આપનું? મનસુર સરતાણી. મનસુરભાઈ, તમને કાનની શું તકલીફ હતી? મને ડાબા કાને સંભળાતું નહોતું. અને કેટલા ટાઈમથી? લગભગ 10 વર્ષથી. 10 વર્ષથી ડાબા કાને તમને સંભળાતું નહોતું? અથવા બહુ થોડું સંભળાતું. અચ્છા, તો આ 10 વર્ષમાં તમે કેટલા ડૉક્ટર પાસે ગયા હશો? એક પણ ડૉક્ટર પાસે નહોતો ગયો. અચ્છા, નથી ગયા. તો તમે અમારા સેન્ટર ઉપર મુલાકાત લીધી, તો અમારું ક્યાંથી તમને રેફરન્સ મળ્યો? યુટ્યુબ ઉપરથી જોઈ તમને રેફરન્સ મળ્યો કે ભાઈ આ જગ્યાએ આ રીતનું કામ ચાલે છે. અને તમે અમદાવાદમાં જ રહો છો? હા જી, જુવાપુરમ. ઓકે સર, હવે આ તમને ટ્રીટમેન્ટ આપ્યા પછી આ ડાબાકાનની પરિસ્થિતિ વિશે જણાવો મને. અત્યારે થોડું સારું ફીલ થાય છે. મતલબ ડાબાકાન જે નહોતું સંભળાતું, હવે તમે સાંભળવા માંડ્યા છો, બરાબર? હવે જે પ્રેક્ટિસ અને દવાઓથી ઇમ્પ્રુવમેન્ટ વધી જશે, બરાબર? તો આ તમને ટ્રીટમેન્ટ અમારી કેવી લાગી? મને એવું લાગે છે કે 10-15% સુધારો થયો છે. પણ જ્યારે હું ટકામાં ના કન્વર્ટ કરશો, થોડું ઘણું મને વધારે સારું લાગે છે. ટૂંકમાં ડાબા કાનમાં જે નહોતું સંભળાતું તમને સંભળાવવાનું ચાલુ થઈ ગયું છે. શબ્દોની ઓળખાણની જરૂર છે માત્ર. એ જેમ જેમ તમે કરશો વર્ડ થેરાપી, રીડિંગ થેરાપી, એ રીતે તમને રિકવરી આવી જશે. નમસ્તે સાહેબ, આઈ એમ વેરી પ્રાઉડ ઓફ યુ કે તમે નોન મેડિકલ ટ્રીટમેન્ટમાં ભાગ લીધું. અત્યારે આપણી ટ્રીટમેન્ટ ભાઈ ડાબાકાનની ટ્રીટમેન્ટ પતી, કેવું લાગી રહ્યું છે? પહેલાં કરતાં સારું સંભળાય છે. બહુ સરસ સંભળાય છે અને નોર્મલ સંભળાય છે. પાછળ વળી જાઓ. હા, હલો, કેમ છો? મજામાં છું. આપનું નામ શું છે? મનસુખ સર. જમણા કાનમાં આંગળી નાખો. મનસુખભાઈ, તમારે કેટલા બાબા છે? તમારે કેટલા બાળક કેટલા છે? મારે 2 બાળકો છે. વેરી ગુડ, કોન્ફિડન્સથી વાત કરજો. મનસુખભાઈ, તમારી પત્નીનું નામ શું છે? મારી પત્નીનું નામ યાસ્મીનબેન સત્તાની છે. વેરી ગુડ, સરસ સંભળાય છે ને પાછળથી? જેને પાછળથી સંભળાય એને ટોપ કહેવાય. યુ આર ધી બેસ્ટ. આવી જાઓ, પાછળ વળી જાઓ. ગુડ, હેપી? શું આશીર્વાદ આપવા છે? શું કેવું છે? ઘણું સારું ફીલ થાય છે. થેન્ક યુ બેટા, ગોડ બ્લેસ યુ.